વિદ્યાર્થી મિત્રો, હું કશ્યપ રાજગુરુ. આજે આપણે ધોરણ 11 સાયન્સમાં ભૌતિક વિજ્ઞાનમાં સૂર્યપથ પર ગતિ પ્રકરણનો જે અભ્યાસ કરીએ છીએ એને આપણે આગળ વધારશું. તો આજનો આપણો ટોપિક છે તત્કાલીન વેગ અને તત્કાલીન ઝડપ. આપણે સરેરાશ વેગ અને સરેરાશ ઝડપ વિશે વાત કરી ગયા, બરોબર. આજે આપણો આજનો ટોપિક છે તત્કાલીન વેગ અને તત્કાલીન ઝડપ. આપણને વ્યાખ્યાયિત કરશું અને તે શું છે એ સમજશું, બરોબર. તો કોઈ પદાર્થની ગતિ ધ્યાનમાં લો, સૂર્યપથ પર પદાર્થની ગતિને ધ્યાનમાં લો. તો આ એક શહેર A થી શહેર B અથવા એક સ્થાન A થી એક સ્થાન B સુધી એક પદાર્થ ગતિ કરે છે, બરોબર. માની લો બંને વચ્ચેનું અંતર 40 મીટર છે અને પદાર્થ t બરાબર 40 સેકન્ડ સમયગાળામાં A થી B પહોંચે છે. તો જો આ સમયગાળામાં આપણે આ પદાર્થ કોઈ પદાર્થ છે A થી B જાય છે એની સરેરાશ ઝડપની વાત કરીએ તો આ સમયગાળામાં સરેરાશ ઝડપ થશે. ઝડપની વાત કરીએ છીએ, ઝડપ હશે કાપેલું અંતર ભાગ્યા સમયગાળો. કાપેલું અંતર થશે 40 મીટર ભાગ્યા સમયગાળો 40 સેકન્ડ. તો એનો આપણને આ સરેરાશ ઝડપ મળશે 1 મીટર પ્રતિ સેકન્ડ, બરોબર. આનો એવો અર્થ ન સમજી શકાય કે પદાર્થ દર 1 સેકન્ડે 1 મીટર અંતર કાપતો હશે. બની શકે કે કોઈ સમયગાળા દરમિયાન પદાર્થ ઝડપથી ચાલતો હોય, વચ્ચે કોઈક સમયગાળામાં પદાર્થ સ્થિર પણ હોય. સરેરાશ જોવા જઈએ તો 40 મીટર અંતર કાપવામાં એને 40 સેકન્ડ લાગે છે, પણ ગતિ દરમિયાન વચ્ચે ઘણી વખત કદાચ એની ગતિ બદલી હોય, બરોબર. આપણે રોજિંદા જીવનમાં વાત કરીએ તો જ્યારે એક શહેરથી બીજા શહેર જતા હોય ત્યારે હાઈવે પર હોય ત્યારે આપણી સ્પીડ વધુ હશે, જ્યારે બમ્પ આવશે તો સ્પીડ કેવી હશે, એની આપણી ઝડપ કેવી હશે, ઓછી હશે. તો ઘણી વખત આપણી ઝડપ બદલતી હશે ગતિ દરમિયાન, બરોબર. પણ સરેરાશ ઝડપમાં આપણે શું કરીએ છીએ, આવી રીતે સરેરાશ ઝડપ કુલ અંતર ભાગ્યા સમયગાળો કરીને આપણે શું મેળવીએ છીએ, સરેરાશ ઝડપ મેળવીએ છીએ. આપણે આજે શેની વાત કરવાની છે, તત્કાલીન ઝડપની વાત કરવાની છે. એટલે કે માની લો કે જ્યારે એ ગતિની શરૂઆત કરે છે એને t1 બરાબર 0 સેકન્ડ કહો તો એ t2 બરાબર 40 સેકન્ડે પહોંચશે શહેર B, બરાબર. કારણ કે આ 40 મીટર અંતર કાપવામાં એને આપણે કેટલું કીધું, 40 સેકન્ડ સમય લાગે છે. મારે કોઈ t બરાબર 20 સેકન્ડ આગળ આ પદાર્થની ઝડપ જોઈએ છે, કોઈ પર્ટિક્યુલર ટાઈમ ઉપર, આ ચોક્કસ સમય ઉપર, આ ચોક્કસ સમયે મારે જે પદાર્થ ગતિ કરે છે એની કોઈ ચોક્કસ સમયે મારે એની ઝડપ શોધવી હોય તો શું કરીશું, તો કે આ 20 સેકન્ડની નજીક હું ખૂબ નાના સમયગાળામાં ડેલ્ટા ટી એ ખૂબ નાનો એવો સમયગાળો નક્કી કરીશ. એ ખૂબ નાના સમયગાળામાં પદાર્થ કેટલું અંતર કાપે છે એ નક્કી કરીશ. માની લો ડેલ્ટા એક્સ જેટલું અંતર કાપે છે ડેલ્ટા ટી જેટલા સમયગાળામાં, અને t3 કહો, બરાબર. તો t3 થી t3 પ્લસ ડેલ્ટા ટી સમયગાળા પદાર્થ ડેલ્ટા એક્સ જેટલું સ્થાનાંતર કરે છે અથવા અંતર કાપે છે. ઝડપની વાત કરીએ છીએ એટલે આપણે શું કહીશું, અંતર કાપે છે એમ કહીશું, બરોબર. તો આ જે ડેલ્ટા એક્સ ભાગ્યા ડેલ્ટા ટી થશે એમાં જો ડેલ્ટા ટી ખૂબ નાનો હોય, ગણિતની ભાષામાં લખાય ડેલ્ટા ટી ટેન્ડ્સ ટુ 0, સમયગાળો કેવો લેવાનો, અતિ સૂક્ષ્મ, શક્ય તેટલો નાનો, 0 ની નજીક પણ 0 નહીં, બરાબર. તો સમયગાળો શક્ય તેટલો 0 ની નજીક ખૂબ નાનો લેશું તો આ જે આપણને મળશે તમને કોઈ ચોક્કસ સમયે ઝડપ મળશે, જેને શું કહેવામાં આવે છે, એ સમયે તત્કાલીન ઝડપ કહેવામાં આવે છે. તો આ શું હશે, તત્કાલીન ઝડપ. ક્યારે, કે જ્યારે સમયગાળો કેવો હોય, ખૂબ નાનો. ગણિતની ભાષામાં સમયગાળાને ખૂબ નાનો લખવા માટે આ લક્ષમાં લેવામાં આવે છે અને કહેવાય છે સમયગાળો કેવો છે, ખૂબ નાનો. લિમિટ ડેલ્ટા ટી ટેન્ડ્સ ટુ 0 એવું વચાય છે. ડેલ્ટા એક્સ ભાગ્યા ડેલ્ટા ટી ને શું કહેવામાં આવે છે, કોઈ ચોક્કસ સમયે
તત્કાલીન ઝડપ, અત્યારે આપણે ઝડપની વાત કરીએ બરોબર, તો એ શું થશે? જો આ અંતર હશે બરોબર, તો એ શું થશે? તત્કાલીન ઝડપ થશે બરોબર. તો તત્કાલીન ઝડપ કેવી રીતે વ્યાખ્યાયિત કરશું? એ થશે લિમિટ ડેલ્ટા t ટેન્ડ્સ ટુ 0, ડેલ્ટા t ટેન્ડ્સ ટુ 0 ડેલ્ટા x ભાગ્યા ડેલ્ટા t બરોબર. જ્યારે જો આ આપણે સ્થાનાંતર લઈએ, ડેલ્ટા x શું લઈએ? સ્થાનાંતર લઈએ, ખૂબ નાના સમયગાળામાં કેટલું સ્થાનાંતર કર્યું તો એ આપણને શું આપશે? તો ડેલ્ટા x સ્થાનાંતર હશે, અહીંયા જો અંતર હશે બરોબર, તો આ આપણે તત્કાલીન ઝડપ કહીશું. અને જો આ ડેલ્ટા x એ સ્થાનાંતર હશે તો આને આ જે ભૌતિક રાશિ મળે બરોબર, એને આપણે શું કહીએ? તત્કાલીન વેગ શોધી શકીએ બરોબર. અને આ મેળવવા આપણને થોડી કલનશાસ્ત્ર ઉપયોગી થાય છે. તો હવે આપણે થોડી કલનશાસ્ત્રની વાત કરશું. તો કોઈ પણ ચોક્કસ સમયે તત્કાલીન વેગ એ કંઈક આવી રીતે આપણે વ્યાખ્યાયિત કર્યું, લિમિટ ડેલ્ટા t ટેન્ડ્સ ટુ 0 ડેલ્ટા x ભાગ્યા ડેલ્ટા t સ્થાનાંતર ભાગ્યા સમયગાળો. સમયગાળો કેવો હોવો જોઈએ? ખૂબ નાનો. તો આ તમને શું આપશે? કોઈ ચોક્કસ સમયે તમને તત્કાલીન વેગ આપશે બરોબર. અને જો સમયગાળો ખૂબ નાનો હોય, ખૂબ નાના સમયગાળો ખૂબ નાનો, તો સ્વાભાવિક સ્થાનાંતર અને પથલંબાઈ કેવી હોવાની? સરખી. એ કોઈ નિશ્ચિત સમયગાળામાં કઈ પદાર્થ જો દિશા બદલતો ન હોય બરોબર, એ નાના ટૂંકા સમયગાળામાં જો પદાર્થ દિશા બદલતો ન હોય તો સ્વાભાવિક એ સમયગાળામાં સ્થાનાંતર અને પથલંબાઈ, સ્થાનાંતરનું માન અને પથલંબાઈ કેવું હશે? સરખું હશે. સમયગાળો ખૂબ નાનો હશે બરોબર, તો સ્થાનાંતરનું માન અને પથલંબાઈ કેવું હશે? સરખું હશે. તો અહીંયા જો આપણે સ્થાનાંતર લેશું તો આપણને શું આપશે? સરેરાશ વેગ. અહીંયા જો આપણે પથલંબાઈ લેશું તો આપણને શું આપશે? તત્કાલીન વેગ આપશે. તત્કાલીનની વાત કરીએ છીએ. તો જો અહીંયા આપણે સ્થાનાંતર લેશું તો આપણને આપશે તત્કાલીન વેગ. અહીંયા જો આપણે પથલંબાઈ લેશું તો આપણને આપશે તત્કાલીન ઝડપ. પરંતુ જો ટૂંકા સમયગાળામાં વાત કરીએ તો સ્થાનાંતર ને પથલંબાઈ કેવા હોવાના? સ્થાનાંતરનું માન અને પથલંબાઈ કેવા હોવાના? સરખા. એનો અર્થ કે તત્કાલીન વેગનું માન, તત્કાલીન વેગનું માન આમ થાય લિમિટ ડેલ્ટા t ટેન્ડ્સ ટુ 0 માનાંકમાં ડેલ્ટા x ભાગ્યા ડેલ્ટા t બરોબર. અને તત્કાલીન ઝડપ અને આપણે જાણીએ છીએ કે ખૂબ ટૂંકા સમયગાળામાં સ્થાનાંતરનું માન એ શું હશે? પથલંબાઈ હશે. તો આને શું આપણે કહીશું? પથલંબાઈ. તો ટૂંકા સમયગાળામાં એટલે તત્કાલીન વેગનું માન અને ઝડપ તમે જોઈ શકો કેવું મળશે? આપણને સરખું મળશે. તત્કાલીન વેગનું માન અને તત્કાલીન ઝડપ એ બંને આપણને કેવા મળશે? સમાન મળશે બરોબર. અને જો આપણે સ્થાન વિરુદ્ધ સમયના આલેખ પરથી જો તત્કાલીન વેગ મેળવવાની વાત કરીએ, આ અહીંયા સ્થાન છે, સ્થાન વિરુદ્ધ સમય એટલે y અક્ષ પર સ્થાન હશે, x અક્ષ પર શું હશે? સમય હશે. સ્થાન વિરુદ્ધ સમયના આલેખ પરથી જો આપણે તત્કાલીન વેગ મેળવવાની વાત કરીએ તો સ્થાન વિરુદ્ધ સમયના આલેખ પરથી માની લો આપણે આલેખ છે, સ્થાન વિરુદ્ધ સમય આવી કોઈ પદાર્થની ગતિ છે બરોબર, એમાં કોઈ આ સમય t બરાબર t સમયે મારે તત્કાલીન વેગ જોઈએ છે. તો હું શું કરીશ કે t અને અહીંયા કોઈ સમય ગાળા બનશે, હું આ રેખા જોડું, હું વેગ મેળવું તો મને આ t1 અને આ t2, જો t1 થી t2 વચ્ચે સરેરાશ વેગ મેળવું બરોબર, અને પછી જો આ t1 t2 ને હું નજીક લાવતો જાઉં, સમયગાળો ઓછો કરતો જાઉં બરોબર, આ ડેલ્ટા t થશે ને, ડેલ્ટા t t2 t1 થશે. અને એ સમયગાળામાં સ્થાનાંતર આ હશે 1 મિનિટ અહીંયાથી નાખજો કે t1 સમય સ્થાનને આપણે x1 કહીએ, t2 સમય સ્થાનને આપણે x2 કહીએ. તો t1 થી t2 વચ્ચે આપણને સરેરાશ વેગ મળશે
મળશે સ્થાનાંતર x2 - x1 ભાગ્યા સમયગાળો t2 - t1 બરોબર। હવે જોજો કે જેમાં આપણે સમયગાળો નાનો કરતા જશું આની નજીક બે સાઈડમાં આપણે સમયગાળો છે નાનો કરતા જશું t1 ને t2 t ની નજીક આમ લઈ જતા જશું બંનેને t1 ને t2 ને તો આ t2 - t1 કેવું થશે ઘણું નાનું થતું જશે શક્ય એટલું નાનું કરીએ તો આ જે t1 - t2 ટેન્ડ્સ ટુ 0 જ્યારે આ બંને વચ્ચેનો સમયગાળો ખૂબ નાનો થશે ત્યારે આ જે ભૌતિક રાશિ છે ડેલ્ટા x બાય ડેલ્ટા t એ શું થશે એ t સમયે તત્કાલીન વેગ થશે અને અહીંયા જો જોતા જઈએ તો તમે ધ્યાન આપો તો જો હું સમયગાળો જેમ નાનો કરતો જઈશ એમ તમે જોઈ શકો કે આ જે સ્પર્શક છે જેનો આપણે ઢાળ છે એને જ આપણે વેગ કહીએ છીએ તો એ આ જે રેખા છે એ ધીમે ધીમે તમારા સ્થાન વિરુદ્ધ સમયના વક્રને સ્પર્શક બનતો જશે જેમ ડેલ્ટા t જો અહીંયા સાઈડમાં એક બાજુમાં એક ઉદાહરણ દ્વારા સમજાવું જો જ્યારે હું આ t સમય છે એમાં આ સમયગાળા માટે સરેરાશ વેગ ગણતો હોય પછી આ સમયગાળા માટે જો સમયગાળો ઘટાડતો જાઉં તો જેમ સમયગાળો ઘટતો જશે એમ ધીમે ધીમે રેખા એ આ વક્રને સ્પર્શક બનતી જશે બરોબર। પછી આ સ્પર્શકનો ઢાળ મને શું આપશે t સમયે તત્કાલીન વેગ। તો જે સમયે તમારે તત્કાલીન સ્થાન વિરુદ્ધ સમયના આલેખ પરથી આપણે કઈ રીતે મેળવશું તત્કાલીન વેગ કે સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ છે સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ છે બરોબર। એના જે બિંદુએ જે સમયે તમારે તત્કાલીન વેગ જોઈએ છે તે બિંદુએ આપણે શું જોશું સ્પર્શક અને આ સ્પર્શકનો ઢાળ આપણને શું આપશે આ સ્પર્શકનો ઢાળ આપણને t સમયે તત્કાલીન વેગ આપશે। તો કલનશાસ્ત્રનો ઉપયોગ આપણે તત્કાલીન વેગ અને તત્કાલીન ઝડપ શોધવા માટે કેવી રીતે કરી શકીએ એની થોડી વાત કરીએ તો આપણે સ્થાન વિરુદ્ધ સમયના આલેખમાં y અક્ષ પર સ્થાન હોય છે x અક્ષ પર સમય હોય છે। આપણે જો કોઈ જનરલ વાત કરીએ કે અહીંયા કોઈ ભૌતિક રાશિ y છે જે x પર આધાર રાખે છે બરોબર સ્વતંત્ર ભૌતિક રાશિને આપણે અહીંયા લઈશું અહીંયા એક ભૌતિક રાશિ x છે x અક્ષ પર અહીંયા એક ભૌતિક રાશિ y છે y અક્ષ પર બરોબર અને જો આપણે બદલાવની વાત કરીએ તો y સાથે x કોઈ વિધેય છે એ અનુસાર બદલાય છે બરોબર આ વક્ર છે y વિરુદ્ધ x નો બરોબર કોઈ રીતે બદલાય છે y એ x નું વિધેય છે y છે x પર આધાર રાખે છે અને આ રીતે બદલે છે બરોબર। તો હવે જો આપણે કોઈ x ની નજીક જ્યારે x plus delta x આ x છે આ છે x plus delta x બરોબર આટલા સૂક્ષ્મ x માટે અહીંયા કંઈક y આવી રીતે બદલે છે x ને y છે અને y કહેશું y at x અને અહીંયા જે y છે મૂલ્ય x plus delta x ની કિંમત એને y x plus delta x કહેશું બરોબર। તો જો આ સમયગાળામાં આપણે ડેલ્ટા y બાય આ સમયગાળાની સોરી આ ડેલ્ટા x માટે વાત કરીએ તો ડેલ્ટા y બાય ડેલ્ટા x કંઈક આવું થશે y at x plus delta x બરોબર y at x plus delta x minus y at x આ માઈનસ આ તો તમને આ મળશે આ જોડતી રેખાના ઢાળની વાત કરીએ છીએ બરોબર ભાગ્યા આ થશે ડેલ્ટા x x plus delta x જો આમાંથી આ બાદ કરશું તો આપણને ડેલ્ટા x મળશે તો આ થશે x plus delta x x માં થતો ફેરફાર આવો કંઈક હશે બરોબર। અને જો આપણે અહીંયા ડેલ્ટા x ને થોડું સૂક્ષ્મ લઈએ લક્ષમાં લઈએ તો ડેલ્ટા x ટેન્ડ્સ ટુ 0 હોય બરોબર। જો ડેલ્ટા x ટેન્ડ્સ ટુ 0 હોય તો લિમિટ ડેલ્ટા x ટેન્ડ્સ ટુ 0 y x plus delta x minus y x ભાગ્યા x plus delta x minus x ને
y નું x ની સાપેક્ષે વિકલન કહેવામાં આવે છે અને તમે જાણો છો કે એ આ બિંદુએ x બરાબર x બિંદુએ સ્પર્શક જે હશે એના ઢાળ જેટલું હશે બરોબર। હવે જો અહીંયા આપણે વાત કરીએ કે સ્થાન વિરુદ્ધ સમયના આલેખની વાત કરીએ કોઈ પણ વસ્તુ છે સ્થાન વિરુદ્ધ સમયના આલેખ કોઈ પણ t બરાબર t સમયે આપણે જ્યારે આ વિકલિત કહેવાય છે y નું x ની સાપેક્ષે વિકલિત કહેવામાં આવે છે। આ વિકલિત કેમ મેળવવું એ આપણે આની પછીના નેક્સ્ટ લેક્ચરમાં વાત કરશું। અને જો સ્થાન વિરુદ્ધ સમયના આલેખની વાત કરીએ બરોબર તો જ્યારે સમયગાળો ખૂબ નાનો હોય x અક્ષ પર જે ભૌતિક રાશિ છે એ ખૂબ નાની હોય સમયગાળો ખૂબ નાનો હોય ત્યારે x at t plus delta t minus x at t plus delta t સમય સ્થાન અહીંયા કોઈ નાનો સમયગાળો લીધો છે આ t છે આ છે t plus delta t છે બરોબર અને આ સમયે જે સ્થાન છે ને આપણે x at t કહેશું આ સમયે જે સ્થાન છે ને આપણે શું કહેશું x at t plus delta t કહેશું બરોબર। તો ભાગ્યા સમયગાળો થશે t plus delta t minus t બરોબર। તો આ જે ભૌતિક રાશિ છે એને શું કહેવામાં આવે છે x નું t ની સાપેક્ષે વિકલિત। તો જો તમને x છે જે સ્થાન છે એ સમયના વિધેય સ્વરૂપે ખબર હશે તો તમે એના પરથી તત્કાલીન વેગ મેળવી શકશો કલનશાસ્ત્રની મદદથી। આ વિકલનની વ્યાખ્યા છે આ વિકલનની વ્યાખ્યા છે y નું x સાપેક્ષે વિકલન કહેવામાં આવે છે અને હવે આપણે કલનશાસ્ત્રની મદદથી આવતા લેક્ચરમાં જો આપણને સ્થાન સમયના વિધેય સ્વરૂપે ખબર હશે તો કઈ રીતે મેળવશું તે શીખશું।